नमस्ते बाल मित्रों, कक्षा 4 विषय हिंदी। हिंदी विषय में पिछले क्लास में हमने इकाई 11 परिच्छेद पद से लेखन यानी फकरा पद की लेखन, उसमें हमने होली के बारे में पढ़ाई की थी। आज हम उसके आगे जो हमें दिया हुआ है जो परिच्छेद, उसके बारे में हम अभ्यास करेंगे। तो आप अपनी आइडियल में पन्ने नंबर 33 पर आ जाइए। कौन सा पन्ना? तो आपकी आइडियल का पन्ना नंबर 33 यानी 33। तो पन्ने नंबर 33 से खोलो। एनी अंदर आपने एक बीजो फकरो आपवामां आवेलो छे, चिड़िया घरकी से, देखिए प्राणी संग्रहालय की मुलाकात। तो तमे बधे एक प्राणी संग्रहालय या तो वर्ष 2 વર્ષ से कोरोना गर्मी की छुट्टियों में अपने चाचा के घर गया। तो नरेंद्र एक लड़के का नाम है। वह गर्मी की छुट्टियों में यानी तो के जो हमारे आपरो जो उनाळानो समय हो छे एनी तो नरेंद्र छे एक गर्मी की जे रजाओ पड़े एमां एना काकाना घरे गयो। नरेंद्र के चाचा दूसरे शहर में रहते थे। હવે નરેનના કાકા છે અહીંયા નહી નતા રહેતા પણ બીજા ગામમાં રહેતા હતા। ઉસ શહેરમાં એક તળાવ છે અને એ શહેરમાં એક તળાવ છે, ઉસકે તટ પર એક બડા ચિડિયાઘર છે અને એના કિનારે તટ યાની કિનારે તો એના કિનારે એક મોટું પ્રાણી સંગ્રહાલય છે। નરેન વો ચિડિયાઘર દેખને ગયા હતા અને નરેન છે એ આ ચિડિયાઘર યાની પ્રાણી સંગ્રહાલય જોવા ગયો હતો। નરેન તો બહુ જ મજા આવ્યા હતા અને નરેન છે એ ખૂબ જ મજા આવી હતી। ચિડિયાઘર કે દરવાજે પર ટિકિટ વિન્ડો થી હવે આપણને ખ્યાલ છે કે આપણે કોઈ પણ પ્રાણી સંગ્રહાલયની મુલાકાતે જઈએ તો એમાં ટિકિટ વિન્ડો હોય કે ત્યાં ટિકિટ પાડી હોય અને ત્યાં ટિકિટ લઈએ પછી જ આપણે આગળ એનો પ્રવેશ મળે। તો ચિડિયાઘર કે દરવાજે પર ટિકિટ વિન્ડો થી એટલે કે ચિડિયાઘર પ્રાણી સંગ્રહાલય હતું એના દરવાજા પાસે એક ટિકિટ બારી હતી। ઉન્હોને ટિકિટ ખરીદી અને એમાં શું કર્યો તો ટિકિટ લીધી। મુખ્ય દરવાજે છે વહ અંદર ગયો। તો આપણે ઘણીવાર બોલીએ કે આ મેઇન ગેટ છે અને આ પાછળનો ગેટ છે, તે મુખ્ય ગેટ અને મેઇન દરવાજો હતો એ ત્યાંથી અંદર ગયા પ્રવેશ્યા। सड़क के दोनों ओर गमले लगे हुए थे। गमले यानी तो के कुंडा जे अलग अलग रोपा रोपी आपने फूल ना होए ने भी ना होए अलग अलग के भाई के कुंडा जेने अंदर छोड़ वावेला होए तो दोनों सड़क के दोनों એટલે કે જે રસ્તો હોય રસ્તાની બંને બાજુએ શું હતું તો કે કુંડા લગાવેલા હતા। उनमें રંગબેરંગી ફૂલ ખીલે હુએ થે અને એની અંદર રંગબેરંગી એટલે સરસ મજાના ફૂલ ખીલેલા હતા। સડક કે દોનો ઓર હરી ઘાસના મેદાન અને જે વચ્ચેથી રસ્તો પસાર થતો તો તેની બંને બાજુએ સરસ મજાના લીલો ઘાસ ઉગેલા મેદાન હતા। વહાં તરહ તરહ કે પેડ લગે હુએ થે અને ત્યાં કેવા તો સરસ મજાના અલગ અલગ જાતના વૃક્ષ વાવેલા હતા। કઈ કઈ છોટી બડી પહાડિયા થી અને ક્યાં ક્યાં શું હતું તો કે નાના મોટા એવા પહાડ પણ હતા। આપણે કાકડિયા જોઈએ, શકરબાગ જોઈએ, કમાટીબાગ જોઈએ તો આ બધાની અંદર પણ આપણને આવું કંઈક ને કંઈક જોવા મળે છે। બીચમાં એક છોટી સી ઝીલ છે, ઇસમે બતક બગુલે આદિ તેરતે થે અને વચમાં એક કેવાય ને સરસ મજાનું નાનું તળાવ જેવું હતું અને એની અંદર બતક બગલા આ બધા જ વગેરે જે પક્ષીઓ પ્રાણીઓ હોય એની અંદર તરતા હતા। સડક
दाईं ओर पक्षियों के पिंजरे, सड़क की जमणी बाजू पक्षियों ने पिंजरा हता। इसमें तोता, मैना, सुकरमुर्ग, कोयल, रंग बिरंगी तोते आदि पक्षी थे। हवे जमणी बाजू जे पक्षियों नु पिंजरु हतु एनी अंदर कया कया पक्षियों हता, तो पिंजरा मा तोता यानी पोपट, मैना यानी मैना, सुतुरमुर्ग यानी सांभरू, कोयल अने रंग बिरंगी तोते यानी के रंग बिरंगी पोपट आपणे घणा बधा जोईए छे, तो एना रंग बिरंगी पोपट वगैरे पक्षियों हता। सड़क के बाई ओर लोहे के ऊंचे ऊंचे झालीदार बाड़ों में शेर, चीते, बाघ, तेंदुए आदि जानवर। सुके छे तो के रस्तो छे एनी डाबी बाजू छे ने, तो लोडर ने आपने ख्याल छे के आपणे प्राणी संग्रहालय में जाइए तो त्यां लोखंडना मोटा मोटा पांजरा होय वाड़ानी अंदर, तो त्यां जे कहेवाय के मोटा मोटा झाड़ीदार जे पांजरा हता लोखंडनी जाळी होय जेथी करीने प्राणी बहार आवी शके नहीं, केम के वाघ छे, सिंह, चित्तो, दीपड़ो आ बधा कहेवाय तो जंगली प्राणी छे અને એ બધા કેવા તો આપણો શિકાર કરી શકે, એટલા માટે સેના તો કે લોખંડની ઊંચી ઊંચી ઝાડીઓ હોય એની અંદર એને રાખવામાં આવેલા હતા, તો એની અંદર કયા કયા હતા, શેર યાની સિંહ, ચિત્તે યાની ચિત્તો, બાઘ યાની વાઘ અને તેંદુએ યાની દીપડો, તો આ બધા જ જાનવર છે પ્રાણીઓ એની અંદર હતા। એક છોટા સા તાલાબ હતા उसमें फवारा भी था, अने नाइट में और एक तड़ाव हतु ने, तो इस तड़ाव में शुद्ध एक फवारो पर हतु। इसमें मगरमच्छ, दरियाई घोड़े तथा गेंडे भी थे। ने आज ही नाइट में वो तड़ाव हतु एनी अंदर शुद्ध मगर हता, पची दरियाई घोड़ा એટલે वो एक प्राणी आवे तो ए हतु, अने गेंडो तो गेंडा पण हता। पिंजरे में उछल कूद कर रहे बंदर, लंगूर तथा गुरिल्लों को गुरिल्ले को देखने में बड़ा मजा आया। सुगे छे कापा ने के मैं वान रोई थी आई थी आई कूद है कि आम जो तो है बच्ची लंगूर यानी माकड़ों का ही आते हैं आई थी आम कूद है वाली घड़ी में यहाँ की पूरी बीजा ऊपर बैठ सी जाए, तो आवेर इतना यह कहे छे के बंदर तहते वांदरा माकड़ा अने गोरीला आ बधा ने जोवामां तो खूब मजा आवी गई, बधा ने याद आई गयो ने। आगे हाथीओ तथा हिरणो के विशाल मैदान अने हवे आगळ ने आगळ जाय छे तो शुं आवे छे, तो ए जे मैदान हतुं ए मैदानी अने हाथी अने हिरण, हरण कहीए आपणे, ए हाथी अने हरण छे ए लोकोनुं मोटुं मैदान हतुं ने ए लोको एनी अंदर खुल्लाथी आराम करता हता, कोई रमता हता। इस चिड़ियाघर में कुछ विदेशी जानवर भी देखने को मिले। आ प्राणी संग्रहालय हतु, आ प्राणी संग्रहालय में केटला बाहर ना विदेशी यानी अपना भारत में जोवा न मळता होय एवा केटला प्राणियों पण जोवा मळ्या। जेब्रा, चिंपांजी आदि को देखना एक नया अनुभव था। जेब्रा, चिंपांजी आपणे अहीं ओछा जोवा मळे छे, तो आ प्राणीओ पण त्यां जोवा मळे छे अने आ जोवानो एक अलग ज अनुभव हतो। चिड़ियाघर से अमे प्रकृति एवं जानवरों के बारे में बहुत कुछ पता चलता है। वैशु के छे तो के प्राणी संग्रहालय थी हमें એટલે કે આપણને પ્રકૃતિ એટલે આપણું જે વાતાવરણ છે એ અને આપણા જે જાનવરો છે, પ્રાણીઓ છે એમના વિશે જાણવા માટે ઘણું બધું મળે છે। સબકો ઇસકી મુલાકાત લેની હી જાય, બધાએ એક ને એક દિવસ આ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત તો લેવી જ જોઈએ। નરેન તો વહાં સે ઘર વાપસ જાનાય નહીં જાતા, અને નરેન છે એને તો એવું કહ્યું હતું મારે અહીંથી મારા ઘરે પાછું જવું જ નહીં, મારે તો અહીંયા ને અહીંયા જ રહેવું છે। તો અહીંયા પર જો દિયા ભાઈ ચિડિયાઘરની છે યાની તો કે પ્રાણી સંગ્રહાલયની મુલાકાત, તો તમે બધા છો, તમે બધાએ કહેવાય કે કોરોના પહેલા ઘણા બધાએ હવે તમે મોટા છો એટલે અત્યાર સુધીમાં એકાદી વાર તો તમે મુલાકાત લીધી હશે,
એ પછી કહેવાય કે વડોદરાનું હોય, અમદાવાદનું હોય, રાજકોટનું હોય, સુરત હોય કે ગમે તે સિટી હોય, પણ તમે એકવાર પ્રાણી સંગ્રહાલય તો જોયેલું જ હશે. તો પ્રાણી સંગ્રહાલયમાં આવી આવી વસ્તુઓ હોય, એની અંદર પક્ષીઓ હોય, પ્રાણીઓ હોય. એના સિવાય આપણે જોઈએ તો કે આપણને વિદેશી પક્ષીઓ પણ જોવા મળે, પ્રાણી પાણીની અંદર રહેતા પણ જોવા મળે, અને આના સિવાયના પણ ઘણા એવા પક્ષીઓ પ્રાણીઓ હોય છે. આમાં આપ્યા છે એના સિવાયના પણ ઘણા બધા આપણને પ્રાણી સંગ્રહાલયમાં જોવા મળતા હોય છે. તો આવો જે એક આપણો એક પરિચ્છેદ, એક ફકરો આપ્યો છે, ચિડિયા ટર્કી છે, તો હમ ઇસકા દુબારા હમ પુનરાવર્તન કર લીજે. નરેન ગરમી કી છુટ્ટીઓ મેં અપને ચાચા કે ઘર ગયે. यहाँ पर जो फकरा में जो परिच्छेद में पढ़ती हूँ उसके साथ साथ किसी को भी कोई शब्द पढ़ने में दिक्कत होती हो, नहीं आता हो, तो वह घर बैठे मेरे साथ पढ़ते जाए. मेरे साथ पढ़ते जाओगे तो आपको जिस शब्द पढ़ने में दिक्कत होती होगी तो वह आप आसानी से पढ़ सको. तो नरेन गर्मी की छुट्टियों में अपने चाचा के घर गया. नरेन के चाचा दूसरे शहर में रहते थे. उस शहर में एक तालाब है, उसके तट पर एक बड़ा चिड़ियाघर. नरेन वह चिड़ियाघर देखने गया था. नरेन को बहुत मजा आया. वह शू कहे छे तो नरेन छे ए उनाळा नो समय हतो, एटले गर्मी नी जे रजाओ हती तेमा ए पोताना काकाना घरे रह्यो. અને નરેનના જે કાકા છે એ બીજા શહેરમાં રહેતા હતા, તો એ શહેરમાં એક તળાવ હતું, અને જે તળાવ હતું એના કિનારા ઉપર એક સરસ મજાનું પ્રાણી સંગ્રહાલય હતું. તો નરેન છે એ પ્રાણી સંગ્રહાલય જોવા ગયો, અને એ જોઈને તો ખૂબ મજા આવી. અબ ક્યાં જતા હે તો ચિડિયાઘર કે દરવાજે પર ટિકિટ વિન્ડોથી ઉન્હોને ટિકિટ ખરીદી. मुख्य दरवाजे से वह अंदर गए. सड़क के दोनों ओर गमले लगे हुए, उनमें रंग बिरंगी फूल खिले हुए थे. सड़क के दोनों ओर हरी घास का मैदान था. वहां तरह तरह के पेड़ लगे हुए, कहीं कहीं छोटी बड़ी पहाड़ियां थी. बीच में एक छोटी सी झील थी, इसमें बत्तख बगुले आदि तैरते थे. तो यहाँ पर क्या करते तो के जे प्राणी संग्रहालय हतो एना दरवाजा ऊपर एक टिकट बारी हती, अने बत्तने जणाए शू कर्यु तो एमणे टिकट खरीदी. टिकट खरीदी अने जे मेन गेट हतो एनाथी शू कर्यु तो एनाथी अंदर गया. अंदर जाय छे तो जे रस्तो होय छे એ રસ્તાની બંને બાજુએ સરસ મજાના ફૂલવાળા ને સો પીસના ને એવા બધા સરસ મજાના કુંડા લગાવેલા હતા, અને એમાં તો કેવા તો સરસ મજાના રંગબેરંગી ફૂલ ખીલેલા હતા, અને જે રસ્તો હતો એની બંને બાજુએ સરસ મજાનું હરિયાળું ઘાસ લીલું ઘાસ ઉગેલ હોય એવા મેદાન હતા. અને તો કે એ મેદાન હતા એની વચ્ચે વચ્ચે દરેક જગ્યાએ શું તો કે સરસ મજાના વૃક્ષ વાવેલા હતા, અને ક્યાં ક્યાં નાના મોટા નાના મોટા પહાડ પણ જોવા મળતા હતા. અને આ બધાની વચ્ચે એક સરસ મજાનું નાનું એવું ઝીલ છે, એટલે તળાવ પણ ને નદી પણ ને કૃત્રિમ રીતે તળાવ જેવું નાનું તૈયાર કરેલું હોય એવું હતું, અને એની અંદર બતક ને બગલા ને આ બધા તરતા હતા. આપણે પ્રાણી સંગ્રહાલયમાં જઈને તો એવું આખું રાખેલું હોય કે નાનું એવું પાણી ભરેલું એક હોય, અને એની આજુબાજુમાં બગલા છે બતક છે આ બધા ઘડીમાં પાણીમાં જાય ગર પણ રહે, તો એને કહેવાય જીવ. સડક કે ડાયો પક્ષીઓ કે પિંજરે. સડક એ રસ્તો, રસ્તાની જમણી બાજુએ પક્ષીઓના પિંજરા હતા. इसमें तोता, मैना, सुतुरमुर्ग, कोयल, रंग बिरंगी तोते आदि पक्षी थे. तो आनी अंदर जे पोपट, मैना, सहामृग, कोयल अने रंग बिरंगी पोपट पण एनी अंदर हता.
लोहे के ऊंचे ऊंचे जालीदार बाड़ों में शेर, चीते, बाघ, तेंदुए आदि जानवर थे। तो शहर की डाबी बाजुए आपणे जोईए तो त्यां लोखंडना ऊंचा ऊंचा जे जालीदार वाड़ा जेवुं बनावेलुं हतुं एनी अंदर सिंह, चित्तो, वाघ, दीपड़ो वगैरे जानवर एटले के प्राणीओ हता। एक छोटा सा तालाब था अने आ बधाने वच्चे शुं थयुं, एक नानकडुं एवुं तळाव हतुं, उसमें फवारा भी था ने बधाने वच्चे शुं थयुं, सरस मजानो फुवारो पण हतो। इसमें मगरमच्छ, दरियाई घोड़े तथा गैंडे भी थे। अने आनी अंदर शुं तो के मगरमच्छ ले मगर, दरियाई घोड़ा अने गैंडा पण हता। पिंजरे में उछल कूद कर रहे बंदर, लंगूर तथा गोरिल्ला को देखने में बड़ा मजा है। तुमने पढ़ना जो बहुत गमे तो पिंजरे में उछल कूद करते रहे, क्या है जैने की आया जाए जगह बेसे नहीं तेरा भांद्रा, माकड़ा अने गोरिल्ला जवाने तो बहुत मजा है। आगे हाथियों तथा हिरणों के लिए विशाल मैदान અને આગળ જેમ જેમ જાય છે તો શું હતું તો કે હાથી અને હરણ ના શું તો કે ખૂબ જ સરસ મજાના વિશાળ મેદાન હતા કે જેની અંદર હાથી અને હરણ છે આ લોકો એની અંદર આરામથી ફરતા હતા અને જેને જે કરવું હોય તે કરી શકે। ઇસ ચિડિયાઘર મેં કુછ વિદેશી જાનવર ભી દેખે અને આ ચિડિયાઘર આ પ્રાણી સંગ્રહાલય હું જોવા ગયો ને તો એની અંદર કેટલાક વિદેશી આપણા ભારતમાં ન હોય એવા પણ કેટલાક પ્રાણીઓ મને જોવા મળ્યા હતા। એમાં છે ઝેબ્રા, ચિમ્પાન્જી આદિ કો દેખના એક નયા અનુભવ થયો। અને આની અંદર ઝેબ્રા અને ચિમ્પાન્જી જુઓ ને તો એક ખૂબ જ નવો જ અનુભવ હતો। ચિડિયાઘર સે અમે પ્રકૃતિ એવં જાનવરો કે બારે મે બહુત કુછ પતા ચલતા હે। પ્રાણી સંગ્રહાલયની આપણે મુલાકાત લઈએ ને તો એની અંદરથી આપણી પ્રકૃતિ છે એટલે આપણું વાતાવરણ છે એ અને આપણા જે પ્રાણીઓ છે એના વિશે જાણવાની આપણને ઘણી બધી માહિતી મળે છે। સબકો ઇસકી મુલાકાત લેની હી ચાહીએ, અને બધા એક ને એક વાર તો આ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લેવી જ જોઈએ। નરેન તો વહાં સે ઘર વાપસ જાના હી નહીં ચાહતા, નરેન તો આ પ્રાણી સંગ્રહાલય એટલું ગમી ગયું હતું કે એને તો એવું થઈ ગયું કે મારે તો અહીંથી મારા ઘરે પાછું જવું જ નથી। તો અહીંયા આપણે ચિડિયાઘર વિશે ઉસકે બારે મેં આપને ઓર હમને બતાઈ કી તો યહાં પર હમને ચિડિયાઘર કી શેર કા જો હમને પરિચ્છેદ હૈ ઉસકી પઢાઈ કી ઉસકે નીચે હમે કુછ પ્રશ્ન ઓર સહી જોડ ભી લઈએ। दो प्रश्न हमें दिए हुए पर इसका अभ्यास हम अगले क्लास में करेंगे। यहाँ पर जो हमारी परिच्छेद हमें दिया हुआ है चिड़ियाघर की शेर उसको हम यहाँ तक रखते हैं, इसके आगे का अभ्यास हम अगले क्लास में करेंगे।